એક જ જગ્યા ઉપર મેન્સવેરમાં તમને ઘણી બધી રેન્જ જોવા મળી જશે. વાત કરીએ ફોર્મલ મટીરિયલની, વિલા ઇટાલિયા, રેડ એન્ડ ટેલર, ટીસુટી, સિયારામ કેડિની, ડીએનજે, અરવિંદ, ગ્રાન્ડો, મેરીનો વૂલ, આવી ઘણી બધી બ્રાન્ડના તમને આ જગ્યાએ મટીરિયલ જોવા મળી જશે. અને ઇન્ડો વેસ્ટર્નમાં બી અહીંયા તમે જેવું માંગશો એવું મટીરિયલ મળી જશે. સ્ટીચ બી આ જગ્યાએ થઈ જશે. ડીએનજે મેરીનો વૂલ છે, આ શૂટિંગ મટીરિયલ છે. ઓકે. આ વિલા ઇટાલિયન છે, જે કાળ આવે, જેને ફંક્શનમાં ડિઝાઇનર કુર્તા બનાવવા છે એના માટે છે. પછી કોઈને એવી રિક્વાયરમેન્ટ હોય કે મારે ફિગર વાળું કરવું છે, આમાં પણ તમને અલગ અલગ ઘણી વેરાયટી મળશે. અને સ્ટિચિંગ તમે કયો એવું થઈ જશે, વસ્તુ થઈ જશે. આ ઉપરનો આખો પાર્ટ છે એ રેન્ટ માટે, આપણે રેન્ટ ભાડામાં. આ ઓપન જોધપુરી છે, બરાબર. આ તમને ગમે છે, આ તમારે ઘરનું પરચેસ કરવું છે, બનાવવું છે, એ પણ ઓપ્શન છે. એ તમારે ઘરનું થઈ જાય. અચ્છા. અને બાય બેકનો ઓપ્શન છે. ઇન કેસ તમારે ઘરનું ન કરવું હોય અને બાય બેકમાં કરવું હોય તો પણ થઈ જાય. ઓકે. આપણે ત્યાં શેરવાની પણ રેન્ટમાં મળી જાય વસ્તુ બધી, અને બધું ડિઝાઇનર આઈટમ આવશે. તમને એમ નહીં લાગે કે તમે વસ્તુ રેન્ટ ઉપર લ્યો. આ કલર અત્યારે ફૂલ ટ્રેન્ડિંગમાં છે, રોઝ ગોલ્ડ. પૂરતી ચોઈસ મળી જાય. તો ફરી એકવાર તમારા માટે એક નવો વિડીયો લઈને આવી ગયો છું ને હું છું અત્યારે રાજકોટ સિટીમાં. હું આવ્યો છું જેકે કલેક્શનમાં, જ્યાં તમને ફોર્મલ જોડી જો તમારે સીવડાવી હોય તો એના માટે તમને અહીંયા મટીરિયલ્સ બી મળી જશે, સિલાઈ બી આ જગ્યાએ થઈ જશે. અને એ સિવાય જો કાંઈ લગ્ન પ્રસંગમાં, કાંઈ શુભ પ્રસંગે તમારે એથનિક વેરની કાંઈ રિક્વાયરમેન્ટ હોય તો એ પણ મટીરિયલ સહિત બધી વસ્તુઓ મળી જશે. અને અત્યારે આ જે શોરૂમ તમે જોવો છો ને ત્યાં ભાડે પણ મળી જશે. એક જ જગ્યા ઉપર મેન્સવેરમાં તમને ઘણી બધી રેન્જ જોવા મળી જશે. ઇન્ડો વેસ્ટર્નમાં બી અહીંયા તમે જેવું માંગશો એવું મટીરિયલ મળી જશે. સ્ટીચ બી આ જગ્યાએ થઈ જશે. અને બાકી જેમ મેં વાત કરી કે અહીંયા તમારે ભાડે તો મળી જ જશે. આ જે એમનો શોરૂમ છે એ સિવાય એમનો બીજો રાજકોટ સિટીમાં અમીનબાગ રોડ પર બી શોરૂમ આવેલો છે. ત્યાં ચોલી અને શેરવાની પણ તમને ભાડે મળી જશે. બધી માહિતી ડિટેલ્સ અત્યારે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. અને હવે જાજી વાર નહીં કરીએ, આપણે ઓનરને મળીએ અને ડિટેલમાં દરેક મટીરિયલ તમને બતાવીએ અને શોરૂમની આખી ટૂર કરાવીએ. ચાલો શરૂ કરીએ. કેમ છો સાહેબ, મજામાં? સાહેબ તમારું નામ જણાવી દેજો ને. વિવેક ચીઠડિયા. અને આ લોકેશન એક્ઝેક્ટ ક્યાં આવે? આપણે જેકે કલેક્શન, સત્ય હોસ્પિટલ રોડ, મારુતિ ચોક. ઓકે. અને આ શોરૂમના અહીંયા કેટલા વર્ષ થયા છે? આપણે અહીંયા 6 વર્ષ થયા. આપણી હજી એક બીજી બ્રાન્ચ છે ને? હા, એ આપણે અમીન માર્ગ ઉપર, આપણે રેલવે ક્રોસિંગ પાસે, કૈલાસ ફરસાણની સામે. આ જ નામથી છે? હા, જેકે ડિઝાઇનર સ્ટુડિયો. ઓકે. અહીંયા કોઈ બી આવે તો એક તો એથનિક વેર આપણી પાસે છે, પછી ફોર્મલમાં મેન્સ વેરમાં શું શું રાખીએ? મેન્સમાં લગતી ટોટલી આઈટમ, શૂટિંગ, શર્ટિંગ, કુર્તા કોટી, બ્લેઝર, જોધપુરી, ટોટલી એથનિક વેર આપણે ત્યાં અવેલેબલ છે. ઓકે. અને આપણે ત્યાં સ્ટિચિંગ પણ થઈ જાય. અચ્છા. અને મટીરિયલ્સ બહારથી લઈએ આવે તો? હા, એની પણ સ્ટિચિંગ થઈ જાય આપણે. ઓકે. તો હવે પેલા નીચેથી શરૂ કરીએ પછી ઉપર જઈએ, બરાબર? આ ડીએનજે મેરીનો વૂલ છે, આ શૂટિંગ મટીરિયલ છે. ઓકે. એની ઉપર તમને હું શર્ટ બતાવું. આ વિલા ઇટાલિયન છે, જે કાળ આવે, તમે જુઓ જે કાળ આવે આખું વિવિંગ થઈને આવે. આ ડીએનજે બ્રાન્ડની વસ્તુ છે. ફોર્મલમાં પેન્ટ શર્ટ આપણે સીવડાવવા હોય તો આપણે જોડી અહીંયા સીવી દઈ, સ્ટિચિંગનો શું ચાર્જિંગ હોય? 1100 રૂપિયા સ્ટિચિંગનો ચાર્જ છે આપણો. ઓકે. અને આ સિવાય એથનિક વેરમાં આપણે મટીરિયલ સિવાય બીજી વસ્તુ પણ છે, એ હું તમને બતાવી દઉં. આપણે ડીએનજે બ્રાન્ડની વસ્તુ આવે. આ કુર્તાનું જ મટીરિયલ? આ કુર્તાનું જ મટીરિયલ છે. આ પ્યોર ડિઝાઇનર જે કહેવાય ને, આ એ વસ્તુ છે. પછી એથેનિકમાં હું તમને બતાવું. એથેનિકમાં કોઈને ડિઝાઇનર કરવું હોય, આમાં ઘણી અલગ અલગ વેરાયટી છે મારી પાસે ડિઝાઇનર વસ્તુ. કલર મસ્ત છે. પછી કોઈને એવી રિક્વાયરમેન્ટ હોય કે મારે ફિગર વાળું કરવું છે, આ અત્યારની નવી પ્રોડક્ટ ફિગર વાળું, આમાં પણ તમને અલગ અલગ ઘણી વેરાયટી મળશે. બધું શૂટનું મટીરિયલ છે, ટોટલી ઓવરઓલ શૂટનું મટીરિયલ છે બધું. કોટી એ પણ વેલ્વેટમાં ફિગર વાળી. કોઈને એવું છે કે ફિગર વાળી બનાવી છે, ડિઝાઇનર પીસ બનાવવો છે, તો આ વસ્તુ છે. આ રીતના કોટી તૈયાર થઈ જાય, કોટી થાય. પછી આ ડિઝાઇનર કુર્તા છે આખા. ઓમ તો જોઈએ કે ઓલ એન્ડ સોલ અહીંયા તમારે મટીરિયલ બધી વસ્તુઓ અહીંયા મળી જશે, દરેક બ્રાન્ડેડ કંપનીના. અને સ્ટિચિંગ તમે કયો એવું થઈ જશે, વસ્તુ થઈ જશે. હવે જેને ભાડે જોઈએ છે
એના માટે આપણે એક ફ્લોર ઉપર છે, ઉપર જઈએ આપણે. ઓકે, આવો આનંદભાઈ, ઓપન જોધપુરી છે ફિગરવાળા. એમાં ને એમાં બીજી એક પ્રોડક્ટ છે, આ હેન્ડવર્ક અને ડાયમંડ આવશે. આ પણ ઓપન જોધપુરી છે. અને આમાં તમારે કસ્ટમાઇઝ કરવું હોય તોય તમારે એ પણ ઓપ્શન આપણે રાખ્યો છે. એ કઈ રીતે? આ ઓપન જોધપુરી છે, બરાબર. આ તમને ગમે છે, આ તમારે ઘરનું પરચેસ કરવું છે કે બનાવવું છે, એ પણ ઓપ્શન છે. એ તમારે ઘરનું થઈ જાય. અચ્છા. અને બાય બેકનો એ ઓપ્શન છે કે ઇન કેસ તમારે ઘરનું ન કરવું હોય અને બાય બેકમાં કરવું હોય તો પણ થઈ જાય. ઓકે. કે જેને કોઈ નવી પહેરવાની ઈચ્છા હોય કે મારે ફર્સ્ટ ટાઈમ જ પહેરવું છે, એના માટેનો એ ઓપ્શન છે બાય બેકનો. ઓકે, એટલે એ પછી પહેરીને પ્રસંગ પતે પછી તમે પીસ જોઈને પાછું ખરીદી લ્યો. રેડી. ઓકે. પછી બીજી એક ઓપન જોધપુરીમાં એમાં ને એમાં લોંગ આવે થોડુંક. પછી કોકને ડાર્ક બેઝમાં જવું છે, ડિસ્કો દાંડિયામાં ફંક્શનમાં એવું પહેરવું હોય કે ભાઈ ડાર્ક જોની ઈચ્છા હોય પહેરવાની, આ પણ એક ઓપન જોધપુરી છે. આ બધા છે વેસ્ટર્ન. આ તમારે સગાઈ, ડિસ્કો દાંડિયા, એન્ટ્રી બધાને ચાલે. ગ્રૂમ અને સાઇડર બંનેને ચાલે. આમાં તમારે બ્લેકમાં કાંઈ ઓપ્શન જોતો હોય તો બ્લેકમાં પણ ઓપ્શન મળી જાય. આ પૂરું મિરર વર્કવાળું ઓરિજિનલ મિરર આવશે. પછી આપણે બોલિવૂડ નાઇટનું ફંક્શન હોય એમાં ગ્રૂમને પહેરવું હોય, આ બેસ્ટ વસ્તુ. આપણી ત્યાં શેરવાની પણ રેન્ટમાં મળી જાય વસ્તુ બધી, અને બધું ડિઝાઇનર આઇટમ આવશે. તમને એમ નહીં લાગે કે તમે વસ્તુ રેન્ટ ઉપર લ્યો છો. એટલે તમારે માની લો બાય બેક કરવું હોય તો બાય બેક કરવાની જરૂર નહીં પડે. બરાબર. અને બાકી છતાં પણ બાય બેક કરવું હોય તોય આપણી ત્યાં થઈ જાય છે. બરાબર. આ કલર અત્યારે ફૂલ ટ્રેન્ડિંગમાં છે, રોઝ ગોલ્ડ. આ રોઝ ગોલ્ડ કલર અત્યારે તમને અવેલેબલ આપણી ત્યાં પૂરતી ચોઈસ મળી જાય. બાકી આ ઉપર આ બધા જે બ્લેઝર, જોધપુરી બધું આપણને મળી જાય. ઓકે. આમ તો વિશાળ રેન્જ છે. આઈ થિંક બધી જ પૂરી માહિતી તમને મળી ગઈ છે. વિડીયો ખરેખર જો સારો લાગ્યો હોય ને તો બીજા લોકો સુધી શેર કરજો. અને કાંઈ બી આપણા ઘરે શુભ પ્રસંગ આવતા હોય અથવા આપણા મિત્રના ઘરે કાંઈ બી પ્રસંગ આવતા હોય તો કાંઈ બી ખરીદી કરવાની હોય અથવા ભાડે લેવાનું હોય તો એકવાર આ જગ્યાએ જરૂરથી વિઝિટ કરજો. વિડીયોને વધુ શેર કરી દેજો અને વિડીયોને એક લાઇક આપી દેજો. મળીએ જલ્દીથી નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.